सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पते गोपीश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण। यस, खूब खूब धन्यवाद रोशनी माताजी। इस्कॉन मैंगलोर द्वारा संचालित भगवद गीता शीखो 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું સ્વાગત છે। આજે 16મા દિવસે આપણે ભગવદ ગીતાનો અધ્યાય 16 દેવી તથા આસુરી પ્રકૃતિ એના વિશે ચર્ચા કરીશું। પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમના આદેશથી આપણે આજનું આપણી જે યાત્રા છે એ આગળ વધારીએ। આપણે મંગળતાની કામના કરી ભગવાન પાસે, ભગવાનના ભક્તો પાસે, એમના પાર્ષદો પાસે, ગુરુ પાસે આપણે વિનંતી કરી કે કૃપા કરી અને તમે અમારી સાથે રહો આ યાત્રામાં અને અમને માર્ગદર્શન આપો। તો યસ, અધ્યાય નંબર 16 દૈવી તથા આસુરી પ્રકૃતિ। શું દેખાય છે સ્ક્રીન પર? વોટ ડુ યુ સી? કઈ રિલેટ થાય એવું છે? હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। યસ, એક જ વ્યક્તિમાં બંને ગુણો રહેલા છે, દૈવી અને આસુરી। એક બાજુ ડેમિન બતાવેલો છે, એક બાજુ અપ્સરા જેવું। રાઈટ, હા, એક બાજુ એન્જલ્સ એન્ડ ડેમન્સ પેલું કહે છે ને, તો એક બાજુ દૈવી ગુણો છે, એક બાજુ આસુરી ગુણો છે। કન્ફ્યુઝન છે આપણે ક્યાં છીએ અથવા આપણે ક્યાં હોવું જોઈએ। તો શ્રી ભગવાન ઉવાચ, દૈવી ગુણો કયા કયા છે એના વિશે આપણે માહિતી મેળવશું। અભયમ સત્વ સંશોધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયસ્તપ આર્જવમ। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞ પરાયણતા, વેદનું અધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ, આ બધા ગુણો છે દૈવી ગુણો। અને હજી આગળ બીજા શ્લોકમાં પણ કન્ટિન્યુ રહેશે। તો સૌથી પહેલા તો આપણે દૈવી ગુણો વિશે ચર્ચા કરીએ। પહેલા આપણને ખબર પડે કે દૈવી ગુણો કેવા હોય, આસુરી ગુણ કેવા હોય, અને એમાંથી પછી આપણે ક્યાં છીએ એ આપણે આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ કરીએ અને દેન આપણે ક્યાં જવું છે, આપણે ક્યાં છીએ અને ક્યાં જવું છે, બે વસ્તુ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે। તો આવા દૈવી તથા આસુરી ગુણો છે। અને આમ તમે જોવા જાઓ ને તો શ્લોક 1, 2 અને 3 જે છે આખા કન્ટિન્યુએશનમાં છે। અહિંસા, સત્યમ, ક્રોધસ, ત્યાગ, શાંતિર, પૈશુનમ, દયા, ભૂતેશ્વ, લોલુપ્ત્વમ, માર્દવમ, હિરચાપલમ। તો એ પણ આની સાથે છે, કન્ટિન્યુએશનમાં છે। અને પછી જે ત્રીજો શ્લોક જે છે, તેજ, ક્ષમા, ધૃતિર, શૌચમ, દ્રોહો નાતિ માનિતા, ભવંતી સંપદમ દૈવી અભિજાતસ્ય ભારત। આ બધા જ જેટલા ગુણો છે ને એ બધા કેવા છે? દૈવી ગુણો છે। જેમની પાસે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ છે એ લોકો ખાસ ક્લાસ પૂરો થાય ને એના પછી પણ આ જે ભાવાર્થ જે છે ને એ આનો ખાસ વાંચજો। ટોટલ 8 પાનાનો ભાવાર્થ છે, પ્રભુપાદે લખ્યો છે, અને 26 દિવ્ય ગુણો છે। આ 26 ગુણો જે છે એની અંદર જ આપણા બધા જવાબ છે। આપણા જે પ્રશ્નો છે એના જવાબ પણ આની અંદર છે। મે બી વી કેન ટેક સમ ઓફ ધ જે અમુક જે ગુણો છે એના વિશે આપણે ચર્ચા કરી શકીએ। તો સૌથી પહેલા છે નિર્ભયતા। નિર્ભયતા એટલે શું? કોણ કહેશે? તમારા મત મુજબ નિર્ભયતા એટલે કોને કહેવાય? ભય વગરના। ભય વગર એટલે નિર્ભયતા, બરાબર છે। ઓકે, એનીબડી? બીજું કોઈ કઈ એડ કરવા માંગો છો? નિર્ભયતા એટલે શું તમારા મત પ્રમાણે? નિર્ભયતા કોને કહેવાય અને એને કેમ દૈવીય ગુણોમાં કેમ રાખ્યું છે નિર્ભયતાને? યસ, હરે કૃષ્ણ। સાંભળો છો ને બધા? એન્ટ્રેસ કરી શકો છો। ભગવાન કૃષ્ણમાં સંપૂર્ણ વિશ્વાસ આવે ત્યારે નિર્ભયતા આવે। સરસ। નિર્ભયતા આવે ક્યારે?
આ નિર્ભયતા એટલે કોને કહેવાય? આપણો મને તો કોઈનો ડર નથી લાગતો. મેં તો પેલા હિમાલયના ઘણા બધા ટ્રેક કરેલા છે. હું તો પહાડ ઉપર ચડી જાઉં એમને. એને નિર્ભયતા કહેવાય. Maybe it is one of the characteristic. Yes, love Barut Prabhu. Means those who can speak anytime, anywhere. He cannot hesitate to say the truth to anybody. Okay. તો લવ બારોટ પ્રભુનું કેવું છે કે જે લોકો હંમેશા સત્ય બોલી શકે અને સત્ય બોલવામાં ક્યારે એ ગભરાય નહીં. એનીવેર એની પ્લેસ, કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમય સ્થળે કાળે સત્ય બોલી શકે, સત્યના પડખે ઉભા રહી શકે, તો એને નિર્ભયતા કહેવાય. ઓકે, ધેટ ઇઝ ઓલ્સો કરેક્ટ. એના સિવાય બીજા કોઈને કંઈ એડ કરવું છે આમાં? નિર્ભયતા કૃષ્ણ પર સંપૂર્ણ વિશ્વાસ ને ભરોસો હોય તો આપણે નિર્ભય થઈ શકીએ. કૃષ્ણ ભગવાન પર સંપૂર્ણપણે વિશ્વાસ હોય, ટ્રસ્ટ હોય, ભરોસો હોય તો આપણે નિર્ભય થઈ શકીએ. બરાબર છે. અને નિર્ભય થઈએ તો પછી સંન્યાસ ગ્રહણ કરી શકીએ. સંન્યાસી માટેનો ખાસ ગુણ છે આ. સંન્યાસી માટેનો બહુ ખાસ ગુણ છે. આપણને એમ નિર્ભયતા એટલે કેવું, આમાં એકલા રહેવા નહીં. નિર્ભયતા એટલે બધું છોડી દેવું. આજે સૌથી વધારે આપણે કેવું ખબર છે, આપણે બેઝિકલી વી આર લિવિંગ ઇન અવર કમ્ફર્ટ ઝોન. આપણે બધા છે ને આપણા પોતાના કમ્ફર્ટ ઝોનમાં રહેતા હોઈએ. કમ્ફર્ટ ઝોન એટલે કેવું, આપણું ઘર હોય, એમાં ઘરની અંદર આપણો પોતાનો એક રૂમ હોય, આપણી પર્ટિક્યુલર ચેર પણ હોય, હે ને. તમે જો ડાઇનિંગ ટેબલ હોય ને તો ડાઇનિંગ ટેબલમાં લગભગ બધાની જગ્યા ફિક્સ થયેલી હોય કે આ ચેર પર આ પર્સન જ બેસશે. આ બધું શું છે? આપણું એક કમ્ફર્ટ ઝોન છે. પેલો આપણે કહીએ ને ધરતીનો છેડો ઘર. તો કેમ ધરતીનો છેડો ઘર? કેમ કે આપણે અનનોનમાં જયારે જઈએ ને, અલગ અલગ જગ્યાએ જઈએ, એક્સપ્લોર કરવાની, ફરવાની, પ્રવાસની મજા આવે. પણ સતત આપણે જે પેલું કહેવાય ને કે આ અનનોનમાં ન રહી શકીએ, અજાણી જગ્યાએ આપણને હંમેશા એક કમ્ફર્ટ ઝોન દેખાય. અને કમ્ફર્ટ ઝોન એટલે કે આપણું પોતાનું જે હોય, આપણું ઘર હોય, આપણી નોકરી હોય, આપણી જોબ હોય, આપણું બેંક બેલેન્સ હોય, આપણો પરિવાર હોય. અને નિર્ભયતા એટલે કેવું કે તમે એટલો તમારી અંદર એક નિર્ભયતા આવી જાય, એક એવું તમારી અંદર વિશ્વાસ આવી જાય કે તમે બધું છોડી શકો. પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ, હી વોઝ વેરી મતલબ ટેલેન્ટેડ પર્સન. એ યંગસ્ટર હતા ત્યારે એકદમ મતલબ એના કેટલા બધા એમને એવોર્ડ્સ મળેલા હતા, અલગ અલગ બધી કોમ્પિટિશનમાં, સાયન્સમાં. એમના ફાધર જે છે એમને ક્યારેક મળવાનો મોકો મળે તમે તો એમની સાથે તમે વાત કરો તો તમને ખબર પડે. હી વોઝ સો મચ ટેલેન્ટેડ. એટલા બધા હોનર હતા. અને આઈઆઈટી કાનપુરમાં એમણે એડમિશન મેળવ્યું. આઈઆઈટી કાનપુરમાં એ સમય, આજથી મે બી સે 20-25 years બિફોર, એ સમય એમણે બીટેકમાં એડમિશન બીટેક કર્યું ત્યાંથી આઈઆઈટી કાનપુરમાંથી. અને પછી ઇન્ફોસિસ કંપનીમાં એમનું એ જમાનામાં, ત્યારે ઇન્ફોસિસ હજી એટલી મોટી નથી બની, એમાં એમનું પ્લેસમેન્ટ થયું. અને હી વોઝ ડુઈંગ વેરી વેલ. અને જ્યારે એમણે એક નિર્ણય લીધો કે આઈ વોન્ટ ટુ કન્ટ્રીબ્યુટ માય એન્ટાયર લાઈફ, આઈ વોન્ટ ટુ ડિવોટ માય એન્ટાયર લાઈફ ટુ કૃષ્ણ, ત્યારે બધું જ છોડી દીધું. એના માટે નિર્ભયતા જોઈએ. બધું છોડી દેવું મતલબ કે યુ ડોન્ટ નો, તમે સંન્યાસી બની જાઓ, તમે બ્રહ્મચારી બની જાઓ ત્યારે તમારામાં તમને કઈ ખ્યાલ જ નથી કે હવે કાલે શું થશે. આપણે તો પેલું બેંક બેલેન્સ આપણું હોય ને તો એમ પેલું કહેવાય કે આટલું કમસે કમ બેંક બેલેન્સ હોવું જોઈએ, આટલું મ્યુચ્યુઅલ ફંડ હોવું જોઈએ, આટલા પૈસા ઇમરજન્સી એક્સપેન્સીસ માટે આપણા પડેલા હોવા જોઈએ, આટલા એજ્યુકેશન માટે હોવા જોઈએ, આટલા હેલ્થ માટે હોવા જોઈએ, આટલાનું ઇન્સ્યોરન્સ હોવું જોઈએ. દેર ઇઝ સો મેની ઓક્ઝિલરી સપોર્ટ સિસ્ટમ વી રિક્વાયર ટુ લીવ ઇન ધીસ લાઈફ. આપણને આ વિશ્વમાં, ભૌતિક વિશ્વમાં જીવવા માટે કેટલા બધા આપણને પેલા સપોર્ટની જરૂર પડતી હોય, કેટલું બધું આપણે પેલું કહેવાય ને ફૂંકી ફૂંકીને ચાલતા હોય, કેટલી બધી આપણે આગોતરી વ્યવસ્થા કરતા હોઈએ. અને એક સંન્યાસી, એને એ પણ નથી ખબર કે કાલે સવારે એને ખાવામાં શું મળશે. તો એના માટે શું જોઈએ? નિર્ભયતા જોઈએ. એવો જ ગુણ નિર્ભયતા જેમના નામમાં જ અભય આવે છે. ચલો, કોના નામમાં આવે છે? એક એવા ભગવાનના પરમ ભક્ત કે જેમના નામની અંદર જ આ ગુણ છે. અભયચરણ સ્વામી. યસ, આપણે બોલીએ છીએ હિઝ ડિવાઇન ગ્રેસ કૃષ્ણ કૃપા મૂર્તિ ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શિલા પ્રભુપાદ. પ્રભુપાદનું જે ઓરિજિનલ નામ છે એના નામમાં જ આવે છે. એસી ભક્તિ વેદાંત સ્વામી આપણે કહીએ છીએ ને, તો એ જે અભયચરણ દાસ, એમનું જે ઓરિજિનલ નામ હતું અભયચરણ ડે. તો એ અભયતા જોઈએ, એક નિર્ભયતા જોઈએ. તો આ જે એક નિર્ભયતા છે બહુ મોટો ગુણ છે. અને એ ત્યારે આવે કે જ્યારે તમને, જેમ અમરીશ પટેલ પ્રભુએ કહ્યું ને, કે તમને ખબર હોય, તમને કૃષ્ણ ઉપર પૂરેપૂરો વિશ્વાસ હોય કે હી વિલ ટેક કેર, ત્યારે આવે નિર્ભયતા. તો નિર્ભયતા છે બહુ મોટો ગુણ છે, સંન્યાસીનો ગુણ છે. ઇવન ગ્રહસ્થમાં પણ નિર્ભયતાનો હોવી જ જોઈએ. પછી જે આત્મશુદ્ધિ, સેલ્ફ પ્યુરિફિકેશન, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, જો ઘણા બધા અલગ અલગ ગુણો છે. દાન છે તો દાન એક એવો ગુણ છે કે જે બેઝિકલી ગ્રહસ્થ માટે છે. આપણે બધા મોટા ભાગના લોકો આપણે ગ્રહસ્થ છીએ. મેં તમને કહ્યું હતું ઇવન ઇસ્કોનમાં પણ જેટલા ડિવોટીસ છે ને એમાંથી મે બી 99.99% પીપલ આર ગ્રહસ્થ આશ્રમ છે.
બરાબર. અને આપણે ત્યાં છે ને બહુ સરસ એક આખી સિસ્ટમ ડિઝાઇન કરવામાં આવેલી છે, વર્ણાશ્રમ વ્યવસ્થા ને બધું છે ને. તો ગ્રહસ્થ છે એનું કામ છે બધું આપણે છોડવાનું નથી, આપણે સંસારમાં જ રહેવાનું છે, અને આપણે અમુક એવા કાર્ય કરવાના છે કે જેનાથી બાકીના બધા જે આશ્રમ છે એના પર નભી શકે. તો માની લો કે ધન ઉપાર્જન કરવું. આપણે એક નામ છે અર્જુનજીનું, કયું નામ છે કે જેમાં ધન શબ્દ આવે છે? ધનંજય. ધનંજય. એ શું કરતા હતા? ધનંજય નામ શા માટે પડ્યું હતું? યુધિષ્ઠિરના યોજના કરવા માટે જ્યારે ધનની જરૂર પડતી ત્યારે ત્યારે પોતે લઈને યુધિષ્ઠિર મહારાજ જયારે મોટા મોટા યજ્ઞો કરતા હતા, યજ્ઞો કરવા માટે શું જોઈએ? રિસોર્સિસ જોઈએ, ધન જોઈએ. તો એ ભેગું કરીને આપતા હતા અર્જુનજી, એટલે એમનું નામ ધનંજય છે. તો આપણો બધાનો પણ રોલ જો ગૃહસ્થાશ્રમમાં છીએ ને તો એવો છે. કયા કયા 4 આશ્રમ છે? ચલો કોને ખબર છે? પેલા તો 4 કયા કયા આશ્રમ કહેવાય? ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, કે સંન્યાસાશ્રમ, બરાબર, બ્રહ્મચર્યાશ્રમ. સૌથી પહેલા 25 વર્ષ છે એવું કહેવાય કે બ્રહ્મચર્યાશ્રમ, પછીના 25 વર્ષ તો ગૃહસ્થાશ્રમ, 50 પછી તો વાનપ્રસ્થાશ્રમ, વન તરફ પ્રયાણ કરવું ધીમે ધીમે, અને પછીના છેલ્લા 25 છે સંન્યાસાશ્રમ. તો આ એક બેઝિક એક ફોર્મેટ બનાવવામાં આવ્યું છે. તો બ્રહ્મચર્ય જે છે બ્રહ્મચારી, એનું કામ છે જ્ઞાનનું. પહેલા જે 25 વર્ષ છે તો મનુષ્ય શું કરે? જ્ઞાન ગ્રહણ કરે, ગુરુકુળમાં જાય, ભગવાનના દિવ્ય ચરણમાં જે ગુરુ હોય એની ગુરુની એ ગુરુનો આશ્રય લે, અને ગુરુના નિશ્રામાં, એના શેલ્ટરમાં એ જ્ઞાનનું ઉપાર્જન કરે. તો ત્યારે એના માટે ધન કમાવવું એ ક્યાંય ઇટ ઇઝ નોટ પાર્ટ ઓફ હિઝ ડ્યુટી. સિમિલરલી જે સંન્યાસી છે એના માટે પણ ધન ઉપાર્જન કરવું નહીં. તો જે ગ્રહસ્થ છે ને એનો એક બહુ મોટો રોલ છે. એટલે આપણે બધાએ પણ કંઈ છોડવાનું નથી. આપણે જે કાર્ય કરી રહ્યા છીએ, જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, વી હેવ ટુ કન્ટિન્યુ, બીકોઝ ઇફ વી ડુ વેલ ઇન અવર બિઝનેસ, અને આપણે જો સારું ધન કમાઈ શકીએ તો બાકીના બધા આશ્રમ છે એ આપણા ઉપર ડિપેન્ડન્ટ છે. ડિપેન્ડન્ટ એટલે આપણા ઉપર નહીં, બેઝિકલી એવરીથિંગ ઇઝ બીંગ ટેકન કેર બાય કૃષ્ણ. પણ કૃષ્ણએ આપણને ગ્રહસ્થ જે છે એને એક એવો રોલ આપ્યો છે કે ભાઈ તમારું કામ છે કે તમારે જે બ્રહ્મચારીઓ છે, સંન્યાસીઓ છે, આ બધાનું પાલન પોષણ તમારે કરવાનું. તો આપણા ગ્રહસ્થ માટે આ બહુ એક મોટો ગુણ છે જે આપણામાં હોવો જોઈએ, એ છે દાન. તો આપણે આપણા સમયનું, આપણા કૌશલ્યોનું, અને આપણા જે કોઈ પણ ફાઇનાન્શિયલ રિસોર્સ હોય એનું આપણે દાન આપવું જોઈએ. પછી છે આત્મસંયમ, સેલ્ફ કંટ્રોલ. આત્મસંયમ છે એ મે બી બ્રહ્મચારી માટે પણ ખૂબ સારો એક ગુણ છે. વિદ્યાર્થી હોય, સ્ટુડન્ટ્સ હોય, તો એમની અંદર આપણે કહીને કે સેલ્ફ કંટ્રોલ હોવો જરૂરી છે, અધરવાઇઝ એમનું મન આમથી તેમ ભટકી જાય. તો આત્મસંયમ, તો આ એક દૈવી ગુણ છે. યજ્ઞ પરાયણતા, તો યજ્ઞો જે છે તો એ જે સંન્યાસીઓ છે, બ્રહ્મચારીઓ જે છે, એમને આ સોંપવામાં આવ્યું છે યજ્ઞ કરવાનું. અને કળિયુગની અંદર કયો છે યજ્ઞ? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે. યજ્ઞનામ જપ યજ્ઞોસી. હા, 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં ભગવાને કહ્યું યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. અને ચૈતન્ય મહાપ્રભુજીએ 500 વર્ષ પહેલા જયારે પૃથ્વી પર સાક્ષાત કૃષ્ણનો અવતાર ધરીને આવ્યા તો એમણે સંકીર્તન મહાયજ્ઞ શરૂ કર્યો. ગામે ગામ જઈને તમે એ વખતનું થોડી તમે હિસ્ટ્રી વાંચો ને 500 વર્ષ પહેલાની, તો તમને ખબર પડે કે એમણે કેટલું મોટું ભગીરથ કાર્ય કર્યું છે. એ સમય એવો હતો કે જ્યારે ભારત ઉપર અલગ અલગ બધી જગ્યાએથી, બધી દિશામાંથી આક્રાંતાઓના હુમલા થતા હતા. કેટલા લોકો તમે જુઓ ને તો એ સમયમાં કન્વર્ટ થઈ ગયા, અને જે આપણી જે વિચારસરણી હતા એ છોડી અને બીજી જગ્યાએ, ત્રીજી જગ્યાએ જતા રહ્યા, અને એના કેટલા પરિણામ આપણે ભોગવીએ છીએ. પણ તમે એ પર્ટિક્યુલર ટાઈમ પીરિયડ અને ચૈતન્ય મહાપ્રભુ અને જે ભક્તિ આંદોલન અને સંકીર્તન યજ્ઞનું તમે વાંચો ને તો તમને ખબર પડે કે કેટલા લોકોને એમણે બચાવી લીધા, કેટલા લોકો જે છે હજી આજે પણ થઈ રહ્યા છે. એનું કારણ એ છે કે એ સમયે ચૈતન્ય મહાપ્રભુએ બહુ જ મોટા પાયે પશ્ચિમ બંગાળમાં અને ખાસ કરીને મતલબ એ જે એરિયામાં હતા, દક્ષિણ ભારતમાં ને ઇવન આખા ભારત દેશમાં, એ વખતે તો ભારત દેશની સીમાઓ પણ બહુ વિસ્તરેલી હતી. આજનું બાંગ્લાદેશ છે કે આ બાજુ તમે નેપાળ ગણો, ઉપર અફઘાનિસ્તાન, પાકિસ્તાન, એવરીથિંગ વોઝ પાર્ટ ઓફ ઇન્ડિયા. તો એ જે હરિનામ સંકીર્તન યજ્ઞ કર્યો ને એનાથી કેટલા લોકોને એમણે સનાતન ધર્મમાં બચાવેલા રાખ્યા. અધરવાઇઝ દે વર ગોઈંગ ટુ લીવ ઇટ. તો આ બધું જે છે યજ્ઞ જે છે, આ બધું વેદાધ્યયન છે, તપશ્ચર્યા છે, આ બધા જે ગુણો છે એ સંન્યાસીના, બ્રહ્મચારીના ગુણો છે. પછી છે સાદગી, આર્જવમ. પછી છે અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, આ બધા ગુણો છે.
આ જે ગુણો જેની અંદર છે એ બધા દૈવી ગુણો છે. અહિંસા છે તો અહિંસા પણ એક મોટો ગુણ છે. આપણે માત્ર આપણી પોતાની સ્વાદ તૃપ્તિ માટે કોઈ જીવનો એનો વધ કરીને આપણે કેન વી બીકમ હેપી? ઇટ ઇઝ પોસિબલ. ઘણા લોકો પેલું કે ને કે પેલા કોઈ પક્ષીઓ ને કે મને તો બહુ જ ગમે છે, બહુ ગમે છે એનો મતલબ શું? તો કે હવે એને પેલું ફ્રાય કરી અને ખાઈ જશે. તમે જયારે કોઈ પશુનો વધ કરો છો ને તમારી ઇન્દ્રિય તૃપ્તિ માટે, તો એની જે આખી સાયકલ જે છે ને કર્મની, એ તમે તોડો છો. ફોર એક્ઝામ્પલ, કોઈ એક પક્ષી હતું, એને 5 વર્ષ સુધી પક્ષી બનીને રહેવાનું હતું, અને 3 વર્ષનું થયું ત્યાં તમે તમારા સ્વાદની તૃપ્તિ માટે એને કાપીને ખાઈ ગયા, એટલે એને જે 2 વર્ષ ભોગવવાનું હતું એ તો બાકી રહી ગયું. તો અગેન એને એ પાછો એ યોનિમાં જન્મ લેવો પડશે ને 2 વર્ષે ભોગવવું પડશે. અને તમારું શું થશે? તમારું તો બહુ ખતરનાક થવાનું છે. તમે જે પશુને આજે માર્યો છે પોતાના સ્વાદની તૃપ્તિ માટે, નેક્સ્ટ બર્થમાં તમારો વધ એના હાથે થશે. શું વાત કરો છો? મેં તો સપોઝ કોઈ નોનવેજ ખાતું હોય તો પોતાની લાઈફ ટાઈમમાં કેટલા બધા પશુઓને મારીને ખાઈ ગયા હોય. એક તમે એંડું ખાઓ કે મે બી વોટ એવર નોનવેજ, તમે જે કંઈ પણ, જે લોકો ખાતા હોય, આપણે ન ખાતા હોય પણ જે કોઈ પણ વ્યક્તિ ખાય છે, તો એ માની લો કે 50 પ્રાણીઓનો વધ કરે છે પોતાની લાઈફ ટાઈમમાં, અથવા તો 100 નો વધ કરે છે. તો એનો મતલબ કે નેક્સ્ટ 50 બર્થ કે 100 બર્થમાં એને પોતાનું જે કર્મ છે નક્કી કરી દીધું છે કે એનો વધ એ પ્રાણીના હાથે થવાનું છે. તો આ છે અહિંસા, છે એક દૈવીય ગુણ છે. અને જે અહિંસા નથી, હિંસા કરે છે, તો એ ઓબ્વિયસલી આસુરી ગુણ છે. એવી જ રીતે ઘણા બધા અલગ અલગ 26 ગુણો છે. તેજ, ક્ષમા, ધૃતિ, શૌચમ. તેજ છે, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા. પવિત્રતા એટલે કે મનની પવિત્રતા અને સાથે સાથે તનની પણ પવિત્રતા. આઈડિયલી આપણે દિવસમાં 3 વખત નાવું જોઈએ. 3 વખત એટલું બધું તો પાણી નથી આવતો, બહુ પ્રોબ્લેમ છે. તો 2 વખત, 2 વખત પણ નથી, ટાઈમ નથી, એક વખત તો નાવું જ જોઈએ. અને જયારે આપણે નાહીએ ત્યારે પણ કેવી રીતે? માત્ર એમને ખાલી આમ 2 ડોબલા પાણી છાંટીને નાહી લીધું તો એ તો પેલા પશુઓ જે પણ પેલા ખાબોચિયા આળોટીને સ્નાન કરી લેતા હોય. ના, આપણે જયારે નાહીએ ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ, આપણે ભાવના કરીએ કે ગંગા, યમુના ને બધી જે નદીઓ છે, 7 નદીઓ જેને કહેવામાં આવે છે, ગંગેશ છે, યમુનેશ છે, ગોદાવરી, સરસ્વતી, નર્મદે, સિંધુ, કાવેરી, જલેસ્મિન સન્નિધિમ ગુરુ. આપણે એવી ભાવના કરીએ કે બધી જે પવિત્ર નદીઓનું પાણી છે એ મારા ઘરે જે પણ હું શાવરમાં કે બકેટમાંથી નાહું છું એની અંદર આવે છે. સાથે આપણે ભગવાનને યાદ કરી, હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગત પતે. તો એવી રીતે આપણે સ્નાન જ્યારે કરીએ છીએ ત્યારે આપણા શરીરની પવિત્રતા થાય છે. અને મનની પવિત્રતા માટે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ નામનું, પવિત્ર નામનું જાપ કરીએ છીએ. પછી ઈચ્છાથી મુક્તિ. આ બધા સર્વ દિવ્ય ગુણો છે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. પછી જે આસુરી ગુણો, તો ઇટ ઇઝ કમ્પ્લીટલી ઓપોઝિટ. જેવું દૈવી ગુણો જે છે એના કરતા ઓપોઝિટ. તો કયા છે? દંભ. દંભ એટલે શું કહેવાય? દંભ કોને કહેવાય? દંભ નોર્મલ ગુજરાતીમાં આપણે દંભ કોને કહીશું? દેખાડો કરવો ખોટો. દેખાડો કરવો, બહુ દેખાડો કરે તો એને દંભ કહેવાય. દંભી પ્રકૃતિનો માણસ છે આપણે કહીએ ને. તો દંભ છે, દર્પ છે, અભિમાન છે, ક્રોધ છે, કઠોરતા છે, અજ્ઞાન છે. આ બધા જ જે છે આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણ છે. જયારે જયારે આપણી અંદર અભિમાન આવે, આ તો મેં કર્યો, મારું તો બહુ એકદમ આખા ફ્લેટમાં સૌથી પહેલી જે પેલું આવે ને, આખા એપાર્ટમેન્ટમાં સૌથી મોંઘી ગાડી તો મારી પાસે છે, તો અભિમાન. મારું તો, અમારો તો આ બધું, મારે તો નોલેજ એટલે મારી પાસે બધી ડિગ્રી છે, મારી પાસે માસ્ટર્સ છે, પીએચડી છે, આ બધું છે. જયારે જયારે આપણે અભિમાન કરી કોઈ પણ વાતનું, ચાહે આપણા જ્ઞાનનું કરીએ, ચાહે આપણા ધનનું કરીએ, કોઈ દેખાવનું અભિમાન કરે, કોઈને પોતાની શક્તિનું અભિમાન હોય, ઘણા લોકો ઇવન ભક્તિનું પણ અભિમાન કરે. મારા જેવો તો મોટો કોઈ ભક્ત નહીં. તો એ જયારે જયારે પણ અભિમાન આપણી અંદર આવે છે તો એ આસુરી ગુણ છે. આપણે મોટા મોટા જે બધા એક્ઝામ્પલ થઈ ગયા, રાવણ, તો રાવણ છે તો એ બી તમે જોવા જાવ તો એ બધી સાધના અને ઉપાસના તો એ પણ કેટલી બધી કરતો હતો. કેટલા બધા કઠોર તપ એને કર્યા હતા. તો એ દૈવી ગુણોમાં ગણી શકાય. પણ એની સામે એનું જે અભિમાન હતું, એનો ક્રોધ હતો, જે વ્યાભિચાર અને એ બધા જે ગુણો એના હતા, એ બધા ગુણ કેવા હતા? તો એ આસુરી ગુણો છે. તો આપણી અંદર પણ ક્યારેક ક્યારેક જો દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન આ બધા આવે, આ બધા ગુણો છે એ કેવા છે? આસુરી ગુણો છે. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો અલગ અલગ ચિત્રો છે. તો આમાં દૈવી ગુણ કયા, આસુરી ગુણ કયા, તમે બહુ ઇઝીલી આઈડેન્ટિફાઈ કરી શકો છો. આજે તો વર્લ્ડ વાઇડ બધી જગ્યાએ તમે જુઓ તો આ જ ચાલી રહ્યું છે. કોઈ પણ કન્ટ્રીમાં તમે જુઓ તો શું છે કે ગ્રહ યુદ્ધ ચાલી રહ્યું છે. દંગા, રાયટ, વોર. એક કન્ટ્રી બીજા કન્ટ્રી ઉપર હુમલો કરે છે. એક જાતિના લોકો બીજી જાતિના લોકોને મારી નાખે છે.
આ બધા જ જે છે આસુરી ગુણો છે. અને કળિયુગ જે છે એની વિશેષતા જ આ છે. કળિયુગમાં જે આસુરી ગુણો છે એ બધી જ જગ્યાએ ફેલાઈ જશે અને ઇટ વિલ ડોમિનેટ. તો જો આપણામાં દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરો અને આપણામાંના રાક્ષસને કેવી રીતે હરાવો, આમાં શું દેખાય છે સ્ક્રીન ઉપર? જે સ્લાઇડ છે એનાથી શું કહેવા માંગે છે? યસ, એનીબડી? બેલેન્સ છે ને પ્રભુ, બેલેન્સિંગ. યસ. હા, વચ્ચે જે મનુષ્ય ઉભો છે, બરાબર છે. હા, વચ્ચે મનુષ્ય ઉભો છે, પેલું ત્રાજવું હોય ને રાજુ છે, બેલેન્સિંગ. એના જેવું. હા, બેલેન્સ કરીને એક બાજુ દૈવી ગુણ છે, એક બાજુ આસુરી ગુણ. બધું અસુરી ગુણ છે. બરાબર. મનુષ્ય વિચારે છે કે મારામાં કયા ગુણનો વિકાસ કરું. ખરું છે. આ બાજુ પેલો હેવી થઈ જશે તો આસુરી ગુણનું પલડું ભારી થઈ જશે, આ બાજુ જશે તો દૈવી ગુણોનું પલડું ભારી થઈ જશે. તો આ બહુ નોર્મલ એક એક્ઝામ્પલ છે, આપણે લેતા હોઈએ છીએ. હા, શું છે? એક સારું સફરજન છે ને એક સડેલું સફરજન છે. બરાબર. સારું સફરજન છે એ ખરાબ સફરજન સાથે રહેશે તો શું થશે? ખરાબ સુધરી જશે, બગડી જશે. સારું ઉલટાનું સારું છે ને એ બગડી જશે. બગડી જશે. આ કુદરતનો નિયમ છે. આપણને એમ થાય ના હા સારું છે ને એ પેલા ખરાબ ને સુધારી દેશે. ના, એવું નથી થતું. આખી ટોપલામાં પેલી હોય ને કેરી, 5 સારી કેરી વચ્ચે એક ખરાબ કેરી હોય ને તો બાકીની બધી કેરીને બગાડી નાખે. આ કુદરતનો નિયમ છે. તો આપણું એસોસિએશન છે ને બહુ મેટર કરે છે. આપણે કોની સાથે રહેવું, આપણે કોની સાથે ટાઈમ સ્પેન્ડ કરવો. એક મેનેજમેન્ટ જર્નલમાં મેં ક્યાંક વાંચ્યું હતું કે તમારી લાઈફનો જે 6 લોકો સાથે તમે જે ટાઈમ સ્પેન્ડ કરતા હો ને એની એવરેજ તમારી લાઈફ થઈ જાય. એટલે તો કે તમારા જે નજીકના 6 લોકો હોય એની ટોટલ જેટલી નેટવર્થ હશે ને એની એવરેજ કાઢો એ તમારી નેટવર્થ હશે. તમારી સાથેના જે મેક્સિમમ જે 5-6 લોકો હોય એની જેટલી એનું જેટલું એજ્યુકેશન હશે તો એની એવરેજ જેટલું તમારું એજ્યુકેશન હશે. એમનો જે સ્વભાવ હશે એનો એવરેજ જે કંઈ પણ આવે એ તમારો મીન જેનો આવે એ તમારો સ્વભાવ હશે. નાવ યુ હેવ ટુ ડિસાઇડ કે કયા 6 લોકો સાથે તમારે રહેવું છે. તો આ એસોસિએશનનું મહત્વ છે. કચરાની ટોપલીમાં જાસ્મીનના ફૂલ નાખીએ તો કચરાની ટોપલીમાંથી સુગંધ એમાં નથી આવવાની, બરાબર ને? તો એ જાસ્મીનના ફૂલમાંથી પણ વાસ આવવા મળશે ઉલટા. તો આપણું જે એસોસિએશન છે ને એ બહુ જ મેટર કરે છે. વેર વી સ્પેન્ડ અવર ટાઈમ, ટુ હુમ વિથ વી સ્પેન્ડ અવર ટાઈમ. જો આમાં શું દેખાય છે? કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. હા, લેફ્ટ અને રાઈટ શું છે સ્લાઇડમાં? કોણ કહેશે? યસ, નિરેન પટેલજી. હા પ્રભુજી જી. આપણે એક સાઈડ છે ને છોકરાઓ એ એકબીજાને ગુસ્સો કરે છે, જ્યારે બાકીના 2 છે ને એ પ્રેમથી હરિભજન કરે છે. ઓકે, વેરી નાઇસ. યસ, કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. લેફ્ટ હેન્ડ સાઈડમાં જે રોંગ છે, ઝઘડો કરે છે, તમે જોઈ શકો છો કેવા ગુસ્સાથી આમ એકબીજાને. અને રાઈટ હેન્ડ સાઈડમાં તમે જુઓ સરસ મજાના ઇસ્કોનના ડિવોટીસ છે, બાળકો વૈષ્ણવ તિલક કરેલો છે અને એકબીજા સાથે પ્રેમથી રહે છે. તો તમારી જો એસોસિએશન છે ને બહુ મેટર કરે છે. તમે પોતે વિચારો, તમે જો ભગવદ્ ગીતાનો ક્લાસ અત્યારે એટેન્ડ ના કરતા હો તો તમે બીજું શું શું કરી શકો? તો એમાંથી તમારી પાસે તમારા જે એસોસિએશન છે ને તમને અલગ અલગ રસ્તા ખબર પડશે. મે બી મતલબ શું શું થઈ શકે, યુ ઓલ્સો નો. તો આપણે ડિવોટીસ સાથે જયારે રહીએ છીએ ત્યારે આપણું જે છે આપણું પોતાનું પ્યુરિફિકેશન થાય છે. અને સાથે રહેવું એટલે હવે તો ટેકનોલોજી એવી છે કે જરૂરી નથી કે સાથે રહેવું એટલે રૂબરૂ મળવું. આપણામાંથી કોઈ હાર્ડલી આ સ્ક્રીન ઉપર જેટલા લોકો છો આપણે ક્લાસમાં મે બી કદાચ 2 કે 3 લોકોને હું રૂબરૂ મળ્યો છું. પરેશ શાહ પ્રભુ સાથે મુલાકાત થઈ છે એકવાર, એમના દર્શન સુરતમાં જયારે. હરે કૃષ્ણ પ્રભુ. નામાદિશા દાસ પ્રભુ સાથે આવેલા. અમરીશ પટેલ પ્રભુ સાથે વડોદરામાં મુલાકાત થઈ છે. તો એ સિવાય આપણું એસોસિએશન બહુ લિમિટેડ છે. આપણે એકબીજાને 1 કે 2 વખત જ મળ્યા હોય મે બી, પણ ઝૂમના માધ્યમથી અત્યારે આપણે શું કરી રહ્યા છીએ? તો આપણો ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા છીએ. તો ભક્તોનો સંગ એટલે આવી રીતે ઝૂમના માધ્યમથી થઈ શકે. ઇવન તમે પ્રભુપાદની જયારે બુક વાંચતા હો ત્યારે તમે પ્રભુપાદની સાથે છો. અરે હું તો ક્યારે મળ્યો જ નથી પ્રભુપાદને, મારા જન્મ અને એમના નિર્વાણની વચ્ચે તો બહુ મોટો ગેપ છે. ના, પણ પ્રભુપાદ એમ કે છે કે હું ક્યારે મરવાનો નથી. તો કે શું વાત કરો છો? એક રિપોર્ટર હોય છે અને પૂછે છે તમે પેલા યોગી જેવા છો બધા, તમારા જે અમે ઘણા બધા એવા યોગીઓ આવે છે અને દાવો કરે છે કે 500 વર્ષ જીવે ને 1000 વર્ષ જીવે. તો કે ના, પ્રભુપાદ કે હું મરવાનો નથી ક્યારે, મારું મૃત્યુ નહીં થાય. હું મારા પુસ્તકો થ્રુ, મારા જે લખાણ છે એના થ્રુ હંમેશા જીવીશ. તો તમે જયારે પ્રભુપાદ વિશે વાંચતા હો, પ્રભુપાદની લીલા વિશે બહુ સરસ એક નાનકડું પુસ્તક છે, ભારતના આધ્યાત્મિક રાજદૂત શિલા પ્રભુપાદ.
એ પુસ્તક જ્યારે તમે વાંચતા હો ત્યારે તમારું એસોસિએશન કોની સાથે છે? ભગવાનના પરમ ભક્ત શ્રીલા પ્રભુપાદ સાથે છે. તો ધીસ વી હેવ ટુ ડિસાઇડ. આપણે દૈવી ગુણો આપણી અંદર વિકસિત કરવા છે કે આસુરી ગુણો? જો દૈવી ગુણો આપણે વિકસિત કરવા હોય તો આપણે શું કરવું પડે? આપણે કોના ભેગો આપણો સંગત આપણે કરવું એ ડિસાઇડ કરી. પછી જે શુદ્ધિકરણ, અપવિત્રતા જે છે અને સામે પવિત્રતા, શુચિ. તો શુચિ જે છે તો એ કઈ રીતે થાય? તો એ ભક્તિમય સેવાઓથી થાય. ભક્તિમય સેવાઓ એટલે કે જપ. તમે જ્યારે ભગવાનના પવિત્ર નામનું જપ કરતા હો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ત્યારે તમારું પ્યુરિફિકેશન થાય છે. ઇસ્કોનના બહુ સરસ મજાના ગુરુકુળ છે. ઘણા બધા બાળકો ત્યાં ભણે છે. હમણાં જે એક અમારા પરિચિત છે ડિવોટી, એમણે એમના બાળકને વૃંદાવનમાં ઇસ્કોનના ગુરુકુળ છે એમાં ભણવા માટે મોકલ્યો. નાનકડો 5 વર્ષનું બાળક છે અને એટલો ત્યાં આનંદ કરી રહ્યો છે. એવરી સેટરડે દે ગેટ ટાઈમ. દર શનિવારે કંઈક એમની સાથે વિડીયો કોલ હોય. તો મને હમણાં જ ગયા શનિવારે એમને વિડીયો કોલ ઉપર વાત કરાવી હતી. એને જોઈને એટલો આનંદ આવે. વૃંદાવન ધામની અંદર પેલા તો રહેવાનું, ભગવાનનું દિવ્ય ધામ જે કહેવાય, અને એ વૃંદાવન ધામમાં ઇસ્કોનના ગુરુકુળમાં, અને નાનકડું બાળક. અને એવું નહીં કે ખાલી ભક્તિ, ત્યાં બધું જ શીખવાડવામાં આવે છે. ત્યાંના એના જે બધા ટીચર્સ છે ને એ બધા ડિવોટીઝ જો તો એ જર્મનીના, ઓસ્ટ્રેલિયાના, એ બધા અલગ અલગ. તો એને વિદેશી ભાષા પણ શીખવાડવામાં આવે. 5-6 વર્ષનું બાળક હોય, વિદેશી ભાષા શીખે, કમ્પ્યુટર શીખે, ઇંગ્લિશ શીખે, સંસ્કૃત શીખે, સાથે સાથે ચેન્ટિંગ કરે. તો આવી રીતે બધું અલગ અલગ. આ જે ફોટોગ્રાફ છે આવી જ રીતે ઇસ્કોનના ગુરુકુળમાંથી લીધેલો ફોટોગ્રાફ છે. તો જપ કરવું, શ્રવણ કરવું, શાસ્ત્રોનું શ્રવણ કરવું, જે અત્યારે આપણે કરી રહ્યા છીએ. પ્રસાદને સન્માન આપવું. ઇંગ્લિશમાં આપણે ઇસ્કોનમાં છે ને એમ કહેવાય છે ઓનરિંગ ધ પ્રસાદમ. આપણે પ્રસાદ ખાઓ એમ નથી કહેતા, ઓનરિંગ ધ પ્રસાદમ, એટલે કે પ્રસાદને સન્માન આપવું. એ પણ એક સેવા છે. તો સરસ મજાનો જે તમે ભગવાનને ભોગ ધરાવ્યો હોય એનો તમે ભગવાનને ભોગ ધરાવ્યા પછી પ્રસાદ રૂપે ગ્રહણ કરી શકો. તો ધીસ ઇઝ ઓલ્સો નેસેસરી. અને આ ભોગ ધરાવવું શા માટે જરૂરી છે ખબર છે? કે આના થ્રુ જે આપણી આખી જે સિસ્ટમ છે ને, વી કેરી ફોરવર્ડ ટુ ધ નેક્સ્ટ જનરેશન. જે ઘરમાં જયારે ભગવાનનો ભોગ ધરાવવામાં આવતો હોય ને, એના જે બાળકો છે ને એ ક્યારે ધર્મથી વિમુખ નહીં થાય. કેમ કે એને ખબર હશે કે વોટ ઇઝ ધ પ્રોસેસ. અધરવાઇઝ તમને ખબર છે કે આજે જમાનો કેટલો બધો ખરાબ છે. કેવું કેવું થઈ રહ્યું છે બધી જગ્યાએ. તો જે પ્રસાદ જે છે ને એ એક જાતનું એક કવચ છે. એ પ્રોટેક્શન આપે છે, નોટ ઓનલી યુ બટ યોર ફેમિલી. તો આ શુદ્ધિકરણની પ્રક્રિયા છે એ આપણે ફોલો કરવી જોઈએ. બાકી આ દૈવી અને આસુરી પ્રકૃતિ એની વચ્ચેની લડાઈ છે સતત ચાલતી જ રહે છે. દૈવી સંપદ્વિ મોક્ષાય નિબંધાયા આસુરી મતા મા શુચ સંપદમ દેવીમ અભિજાતોસી પાંડવ. દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આસુરી ગુણો છે બંધનકારક હોય છે. હે પાંડુ પુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. ભગવાન અહીં કહે છે, જો નિર્ભયતા ક્યારે આવે ખબર છે આપણી અંદર? એક ક્વોલિટી આપણે જોઈને નિર્ભયતા. નિર્ભયતા ત્યારે આવે કે જયારે ભગવાન પોતે કહી દે શું કે માં શુચ. માં શુચ એટલે માં શુચ, ચિંતા કરીશ નહીં. મેં હું ના. 18મા અધ્યાયમાં ભગવાન કહેશે પાછા શું કહેશે? અહમ તો સર્વમ પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજમ અહમ ત્વમ સર્વ પાપેભ્ય મોક્ષમિષ્યામિ મા શુચ. હરી બોલ. ખૂબ સરસ. કોણ બોલ્યું? પ્રભુ શરદ વ્યાસ. શરદ વ્યાસ પ્રભુ. હરી બોલ. ખૂબ સરસ. તો એમાં 18મા અધ્યાયમાં ભગવાન કહે છે 66મો શ્લોક પ્રોબેબલી માં શુચો. અહીંયા પણ કહે છે 16મા અધ્યાયના 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. અર્જુનજી છે દિવ્ય ગુણો સાથે જન્મેલા છે, અને જે દિવ્ય ગુણો છે એ મોક્ષ તરફ લઈ જાય છે, જ્યારે આસુરી ગુણો જે છે એ બંધનકારક છે. તો એક પ્રશ્ન આવે કે ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું? જનરલી એક એવો કન્સેપ્ટ છે કે મંદિરના બારણા ક્યારે ખખડાવવાના? તો જ્યારે માથે સફેદ વાળ આવી ગયા હોય અથવા વાળ જ ન હોય, ટાલ પડી ગઈ હોય, મોઢામાં પેલું કહેવાય ને ચોખ્ઠું આવી ગયું હોય, દાંત પડી ગયા હોય, એક હાથમાં લાકડી હોય, મોતિયો ઉતરાવી લીધો હોય, એ ઉંમર આવે, રિટાયર થઈ જાય પછી કઈ કામ નથી, બસ હવે ભગવાનની ભક્તિ કરીશું. એક નોર્મલ કન્સેપ્ટ આવો છે. અને ઇવન તમે ક્લાસીસ પણ તમે જુઓ ને તો મે બી 50-60% થી વધારે સંખ્યા હોય એ અબોવ 60 સિનિયર સિટીઝનની હોય. એમ કઈ હવે કઈ કામ ધંધો છે નહીં, તો હવે બસ ભગવાનનું નામ લેશું. તો ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું જોઈએ? બધા જેમ માને છે એમ કે જયારે 60 વર્ષ થઈ જાય, 70 વર્ષ થઈ જાય, 50 વર્ષ થઈ જાય, જયારે આપણી કોઈ ઇન્દ્રિયમાં શક્તિ પણ ન રહી હોય, ત્યારે. એ પછી પ્રહલાદ મહારાજ જે છે એને ક્યારે કરી હતી? એને જન્મોની પહેલા જ શરૂઆત કરી. શું વાત કરો છો, જન્મની પહેલા? યસ. જયારે પ્રહલાદ મહારાજ એમની માતાના ગર્ભમાં હતા ત્યારે જ નારદ મુનિ પાસેથી એમને શિક્ષા લેવાની શરૂઆત કરી દીધી. અને ધેટ્સ વાય દૈત્ય કુળમાં જન્મ લીધો હોવા છતાં પણ એ ભગવાનના પરમ ભક્ત બન્યા. ધ્રુવ મહારાજ છે, ધ્રુવ મહારાજની સ્ટોરી આપણને ખબર છે.
ફક્ત 5 વર્ષની 5 વર્ષ ઉંમરમાં જઈ અને એક પગ ઉપર ઉભા રહી અને તપ કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે. તો ભક્તિનું જીવન ક્યારે શરૂ કરવું જોઈએ? નાનપણમાં કરવું, યુવાવસ્થામાં કરવું કે વૃદ્ધાવસ્થામાં કરવું? ચલો જવાબ આપો. ક્યારે કરવું જોઈએ? બાળપણમાં. બાળપણથી જયારે સમજુ થઈએ ત્યારથી જ. જેટલું બને એઝ અર્લી એઝ પોસિબલ. તો તમે કહેશો હવે અમારું તો યાર પૂરું થઈ ગયું, 55 વર્ષ થઈ ગયા, હવે તો આ વખતે તો મેળ નહીં પડે, ચલો જવા દો, હવે આવતા વખતે વાત. ના, એમ નહીં. ભક્તિ જીવન છે ને એઝ અર્લી એઝ પોસિબલ, જેટલું બને એટલું જલ્દી. કોઈ માટે 60 વર્ષે પણ જલ્દી હોઈ શકે, તો ધેટ ઓલ્સો ફાઇન. હા, ધેટ ઇઝ ઓલ્સો ફાઇન. એમાં એવું નથી. પેલું કે છે ને, ગુજરાતીમાં કહેવત છે, જાગ્યા ત્યાંથી સવાર. જાગી ગયા પછી પાછું સુઈ નહીં જવાનું. ઘણા લોકો એવા જાગી જાય પછી પાછા સુઈ જાય. એલાર્મ વાગે સવારે ત્યારે ઉઠી જાય, પછી પાછા બંધ કરીને સુઈ જાય. એવું નહીં કરવાનું. એવું કરો તો ના ચાલે. જો જાગી ગયા, અત્યાર સુધી આપણને ખબર જ નથી કે ભગવાનને ભોગ ધરાવવાનો હોય અને ભોગ ધરાવ્યા વગર જે ખાઈ પાપ કહેવાય, પણ હવે ખબર પડી ગઈ ને, તો જાગી ગયા. હવે પાછા સુઈ નહીં જવાનું. હા, ખબર પડી ગઈ, પણ હવે તોય અમે ધરાવતા નથી. ના ના, ભોગ નથી ધરાવતા. બહુ સારું છે. ના ના, બહુ સારું કહેવાય. ભગવાનને ભોગ ધરાવો બહુ સારું છે. હા, બહુ ભગવદ ગીતામાં કહ્યું છે. બહુ સારું. યસ, વેરી નાઇસ. તમે ધરાવ, આમ એ નથી ધરાવ. આ તો પેલું પેલા કે સુતેલાને જગાડી શકાય, પણ જે આમ ઊંઘવાનો ડોળ કરતો હોય ને કેમ જગાડો? આવું નહીં કરવાનું. તો જેટલું બને એઝ અર્લી એઝ પોસિબલ, જાગ્યા ત્યાંથી સવાર, એમ સમજીને જ્યારે પણ આપણને ચાન્સ મળે ત્યારે આપણે ભક્તિની જે છે એ શરૂઆત કરી દેવી જોઈએ. અધરવાઇઝ આ લાઈફ સાયકલ છે તો ચાલતી જ રહેશે. એક શરીરમાંથી બીજા શરીરમાં એ જે આખી પ્રોસેસ છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાન દર્શનમ પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એ તો પ્રોસેસ છે, એ કન્ટિન્યુઅસ. આપણે કાંઈ નહીં કરીએ તો પણ ચાલતી રહેશે. બાય ડિફોલ્ટ છે, ઓટો પાયલટ છે. આમાં સાચે સાચું મને કહેજો, તમારામાંથી કેટલા લોકો છે રોજ મહેનત કરીને શ્વાસ લે છે? એવા કોઈ છે પર્ટિક્યુલર મહેનત કરે છે શ્વાસ લેવા માટે? હલો? હા, અરે આ ટુ ડુ લિસ્ટમાં રોજ સવારે ઉઠે ત્યારે બધા પેલું ટુ ડુ લિસ્ટ બનાવે ને, કે આજના મહત્વના કરવા લાયક કામો, એમાં લિસ્ટમાં લખે આજે મારે શ્વાસ લેવાના છે. હા, અચ્છા, ક્યારે ક્યારે લેવાના છે? હા, 1 વાગે, 2, ના, પ્રતિ સેકન્ડ લેવાના જ છે. એવું તમારે લખવું પડે છે? ના, એ તો બાય ડિફોલ્ટ ચાલશે. તમે કઈ નહીં કરો તો એ જન્મ મૃત્યુનું જે આખું સર્કલ છે, પુનરપી જન્મમ, પાછો જન્મ થશે, પુનરપી મરણમ, પાછું મૃત્યુ થઈ જશે, પુનરપી જનની જઠરે શયનમ, પાછો બીજા જન્મ માતાના પેટમાં તમારો જન્મ. એ પ્રોસેસ બાય ડિફોલ્ટ તમે કઈ નહીં કરો તો પણ ચાલતી જ રહેશે. એમાં આપણે શું કર્યું? તો આપણે જે કરી શકીએ એ છે કે ભગવાનના પવિત્ર નામનો જપ કરી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ધીસ ઇઝ ઇન અવર હેન્ડ. આ આપણા હાથમાં છે. એ બાય ડિફોલ્ટ નહીં થાય. હવે તો પેલી સરસ પ્રભુએ બહુ ગિફ્ટ, ગુજરાતમાં આવ્યા હતા ને પ્રભુ, ત્યારે બધાને ગિફ્ટમાં પેલું આપ્યું હતું. પ્રભુપાદના અવાજમાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આમ પેલું ઓટોમેટિક વાગ્યા કરે. એ ઓટોમેટિક વાગે, એને સાંભળીએ એનાથી શ્રવણમ થાય. પણ આપણે પોતે ક્યારે? જ્યારે આપણે પોતે બોલીએ ને ત્યારે જ થાય. તો એના માટે આપણે એફર્ટ કરવી પડશે. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જના ન વિદુરાસુરા ન શૌચમ ના પિચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. એને ખબર જ નથી. જે આસુરી પ્રવૃત્તિના છે એને they don't know કે what to do and what not to do. પણ આપણે બધા એમાંથી હવે બહાર નીકળી ગયા, કેમ કે આપણને ખબર છે કે શું કરવું અને શું ન કરવું. તો આ તો ઘણા તો એવા છે કે જેને ખબર જ નથી. એને તો હજી ભગવદ ગીતાનો ઓનલાઈન કોર્સ જ જોઈન નથી કર્યો. આપણે એટલીસ્ટ એના કરતા તો એક સ્ટેપ આગળ આવી ગયા. અસત્યમ પ્રતિષ્ઠમ, તે શું કરે છે? એ લોકો એવું કહે છે કે આ જગત છે મિથ્યા છે. તે જગત આહુર અનિશ્વરમ, કોઈ એનો આધાર નથી, એનો કોઈ ભગવાન નથી. અને કેવી રીતે થાય છે બધું? તો કે અપરસ્પરમ સંભૂતમ કિમન્યત કામ હેતુકમ. એ લોકો એવું કહે છે આ બધું છે ને કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે, અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. આ જે સંસાર છે કેવી રીતે બન્યો? તો કે કામની ઈચ્છા થઈ. એવી રીતે મનુષ્યનો જન્મ થયો અને એ છે આખું ચાલે. આમાં કોઈ ભગવાન નથી, આનો કોઈ નિયંત્રકતા નથી, અને આ જે બધું મિથ્યા છે, આવું કઈ છે જ નહીં. આ કોણ છે? ડેમોની, આસુરી પ્રકૃતિ વાળા ગુણ. એ લોકો આવું માને છે. આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. અને તમે જુઓ, મોટે ભાગે જે બધા બોમ્બ ને એટમ બોમ્બ ને મિસાઇલ્સ ને બધું બનાવતા હોય ને, એ બધા આવા લોકો જ બનાવતા હોય. નાસ્તિક જે હોય ને, અમે કોઈ ધર્મમાં માનતા નથી. ધર્મ છે શું છે? તો કે તો અફીણ છે. ધર્મ તો એકબીજાને મારવાનું શીખવાડે. અચ્છા, તો આ બધા સાયન્ટિસ્ટ છે એ કોણ છે? એ કોઈ અભણ છે? એ બધા મોટા મોટા રેશનાલિસ્ટ હોય, એ સાયન્ટિસ્ટ હોય.
એ ભગવાનમાં નથી માનતા, પણ એ જે બનાવે છે એ કેવું બનાવે છે? અણુબોમ્બ, પરમાણુ બોમ્બ, આવું બધું બનાવીને એકબીજાને ઉડાડી દે, મારી નાખે, મિસાઇલ્સ બનાવે. તો એજ્યુકેશન હોવું એટલે એનો મતલબ એમ નથી કે તમે બહુ સારા છો. ઘણા બધા એવા એજ્યુકેટેડ લોકો ને, ઇનફેક્ટ જે રેશનાલિસ્ટ, નાસ્તિકો, માયાવાદીઓ ને બધા ખૂબ વિદ્યાવાળા હોય. આમ તમે જોવા જાઓ ને ભૌતિક રીતે તો એ લોકો પાસે જ્ઞાન બહુ હોય, પણ એ જ્ઞાન કેવું હોય તો કે ભાઈ કોઈ ભગવાન છે નહીં, આ બધું છે બધું ઓટોમેટિક છે, બધું બાય ડિફોલ્ટ ચાલે છે. આવા લોકો છે એ શું કરે છે? જગતના વિનાશ માટેના કાર્યોમાં પરોવાયેલા રહે છે. અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ ચ સંશ્રિતા મામાત પરદેહેશુ પ્રદિશંતો અભ્યસૂયકા. મિથ્યા અહંકાર, બળ, દર્પ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈ અને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. ભગવાન હતા ને ત્યારે પણ એવા ઘણા બધા લોકો આવ્યા હતા જે કેવા હતા? એ નાસ્તિક હતા. એ ભગવાનમાં વિશ્વાસ નતા રાખતા અને ઇનફેક્ટ ભગવાનની ઈર્ષ્યા કરતા હતા. એવા કયા ભગવાનના ભક્ત છે જે ભગવાનની ઈર્ષ્યા નથી કરતા? અર્જુનજી. અર્જુનજી, હરિ બોલ. એના માટે ભગવાને કયો શબ્દ સંબોધિત કર્યો છે ભગવદ ગીતામાં? યસ, કોને આવડે છે? ના, જે ભગવાનની ઈર્ષ્યા નથી કરતા એવા અર્જુનજી ને, એવા અર્જુનજીને કયા નામથી ભગવાન? અનસૂયવે. ભગવાન કહે છે કે આ દિવ્ય જ્ઞાન હું તને આપી રહ્યો છું કેમ કે તું મારી ઈર્ષ્યા કરતો નથી. અનસૂયવે. આ ચિત્રમાં કોણ છે જે ભગવાનની ખૂબ જ ઈર્ષ્યા કરતા હતા? શિશુપાલ. યસ, શિશુપાલ. હરે કૃષ્ણ પ્રભુ, હરિ બોલ. હરે કૃષ્ણ. યસ, આપણી સાથે આપણા બધાના હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ટેમ્પલ પ્રેસિડેન્ટ નામને પ્રભુ હાજર છે. યસ પ્રભુ, વેલકમ પ્રભુ. Just a minute, Prabhu. I'll just stop sharing. Hare Krishna, Hare Krishna. Yes, Prabhu. Dandavad. Yeah, nothing. I just wanted to come for 2 minutes. Everybody can hear me? Yes, Prabhuji. Yes, Prabhuji. You can make co-host like convenient. Yes, Prabhu. Yes. So very nice chapter. बहुत अच्छा chapter है जिसमें आपको दानव प्रकृति और देव प्रकृति के गुण मिलते हैं. और अगर हम अपने को थोड़ा ध्यान से देखते हैं तो सारे असुर के गुण ही दिखते हैं. देव गुण बहुत मुश्किल है. कलयुग में देव गुण पाना मुश्किल है. तो एनीवे, दूध का दूध पानी का पानी चैप्टर पढ़ के आपको इम्प्रूव करने के लिए. और कृष्ण को देवी गुण बहुत पसंद है, असुर गुण पसंद नहीं. तो कृष्ण का प्रिय होना है तो असुर गुण से दूर होने का. और कोई ऐसा तो नहीं है कि राज हमारे सींग लगे हुए हैं. जो आदमी सत्वगुण में रहता है देव गुण की तरफ जाता है, तो रजोगुण तमोगुण में रहता है आदमी, वो असुर के गुण धीरे धीरे अपनाने लगता है. हरे कृष्णा. तो मेरे तो 2-3 विनती है. एक तो मैंगलोर कभी कभी आइए. आपका अभी जुलाई में भी इवेंट डिक्लेयर होने वाला है. उसके बाद हमारा जन्माष्टमी रहेगा. यहाँ तो बहुत लोग आए थे, पार्थ प्रभु भी आए थे जब हमारा रथोत्सव हुआ था. ठीक है, तो अभी टेम्पल में इवेंट्स रहेंगे. थोड़ा हम लोग बिजी हैं, टेम्पल को आपके लिए रेडी कर रहे हैं. एक एक करके सारे एलिमेंट्स रेडी करने में थोड़ा मेहनत लग रहा है क्योंकि पहली बारी सीख रहे हैं. हमको कंस्ट्रक्शन मालूम नहीं है, सीख रहे हैं, देख रहे हैं एक एक चीज को. इतना टाइम लगता है इसमें. अब ये होता है, बिल्कुल नया है, कंस्ट्रक्शन का भी देखा नहीं था. ओके. और दूसरा चीज ये है कि अपने दोस्तों को इस कोर्स से जरूर जोड़िए. प्राण अर्थ धिया वाचा, 4 तरह से भगवान का सेवा कर सकते हैं अपने प्राण से. तो ब्रह्मचारी आश्रम बन रहा है, आप लोग आइए. ब्रह्मचारी की बहुत जरूरत है. कृष्ण का सेवा करना है तो जिंदगी दीजिए भगवान को. लेकिन थोड़ा मुश्किल है भाई, बहुत रिस्पॉन्सिबिलिटीज हैं. ठीक है. नेक्स्ट स्टेज अर्था, आप अपने पैसे से भगवान का बहुत सुंदर मंदिर बना सकते हैं. धिया, धिया मतलब अपना बुद्धि. ठीक है. पैसे में भी क्या है कि लाखों करोड़ों लोग इस कोर्स से जुड़े हुए हैं. लाखों लोग, करोड़ तो नहीं हुआ अभी, लाखों लोग. ठीक है. तो थोड़ा थोड़ा से भी हमको मदद मिलता है.
तो थोड़ा में भी खुशी रखना। आपको लिंक मिलते रहते हैं डोनेशन के, आप किसी से भी सेवा कर सकते हैं। हमारा गूगल पे का नंबर भी है, उससे भी आपको इजी रहता है। उसके बाद थर्ड आता रहता है प्राण अर्थ धिया, बुद्धि। तो आप अपने बुद्धि से भगवत गीता को समझिए। कितना अच्छा लग रहा है ना सुन के, कितना लॉजिकल चैप्टर है ना दैव। हाँ वो लॉजिकल है, बहुत अप्रिशिएट होता है चैप्टर, कितना अच्छा चैप्टर है। ठीक है, समझिए, अप्रिशिएट करिए, अपना बुद्धि लगाइए उसमें। ठीक है, और बुद्धि से समझना। धिया, धिया मतलब बुद्धि। उसके बाद वाचा। अरे ज्यादा नहीं तो चलो, आप इतना बुद्धि नहीं है कि नास्तिक का तर्क तोड़ सकते हैं, लेकिन उसको एक माला जप करने के लिए तो बोल सकते हैं ना, वो तो कोई भी स्वीकार कर लेगा। ठीक है, मैं एक माला जप करेगा, तो आप किसी को भी हरि नाम का जाप शुरू करके उसका जीवन सफल कर सकते हैं। तो प्राण अर्थ धिया वाचा, ये भगवान का सेवा का तरीका है। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा प्रभु। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम प्रभु जी। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। ठीक है, सुबह सब लोग जप करते हैं। आप लोग बहुत लोग आ रहे हैं, जो नहीं आ रहे हैं, जो अभी भी आलसी हैं, सुबह सुबह उठिए भाई। भक्ति में प्रगति करना है तो सुबह उठना बहुत जरूरी है। 4:30 बजे सुबह मंगल आरती होता है, आइए सब लोग। फिर 5 से 7 बजे हम बैठ के हरि नाम का जाप करते हैं। ठीक है, सबको निमंत्रण है, आइए जुड़िए। आई थिंक 250-300 लोग आते हैं, 1000 लोग क्यों नहीं आ सकते, उसकी कैपेसिटी 1000 है रूम का। सब आइए, इकट्ठा बैठ के सुबह सुबह ही जप कर लेंगे। और सुबह अगर जप हो गया तो पूरा दिन सफल हो जाता है। मंगल आरती, जिसने मंगल आरती देखा उसका जीवन, उसको वो दिन मंगल हो जाता है, ऑस्पिशियस हो जाता है। हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्णा। ठीक है, चलेंगे पार्थ जी। सब कुछ ठीक चल रहा है, आपके क्लास के बीच में है, चलते हैं। यस प्रभु, थैंक यू फॉर कमिंग, बहुत अच्छा लगा प्रभु, प्लेजेंट सरप्राइज। हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्णा। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव की जय। हरे कृष्णा। भगवत गीता सुनते रहिए। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण। આવા આપડા પુણ્ય હોય તો અચાનક આવું થાય। ક્લાસમાં અચાનક એન્ટ્રી થઈ ગઈ પ્રભુની, મને ખબર નથી ને પ્રભુએ હેન્ડ રેઝ કર્યો। મેં કીધું પ્રભુ ક્યાંથી આવી ગયા, હમણાં તો આપણે એમનું નામ લેતા હતા। જેમના નામ જ નિષ્ઠા છે એવા નામ નિષ્ઠા દાસ પ્રભુ, જેમની નિષ્ઠા છે પ્રભુના નામ। દીક્ષા લો ને તો દીક્ષા લીધા પછી જે નામ આપવામાં આવે ને એ પણ મતલબ એમ નહીં કે ખાલી એમને પરમ પૂજ્ય ધર્મ ધુરંધર નામ લગાડી દીધું, એની પાછળનું પણ એક આખું પ્રોસેસ હોય। એવા નામનિષ્ઠા દાસ પ્રભુ, તમે બધા ખરેખર ભાગ્યશાળી છો, જે પણ 38-39 લોકો અહીં હાજર છે। પ્રભુના દર્શન આવી રીતે થઈ ગયા। અમને લોકોને તો બહુ સમય લાગ્યો તો પ્રભુના દર્શન કરવામાં, આવી રીતે ઇન્ડિવિજ્યુઅલી આપણી સાથે વાત કરે કે આપણા ક્લાસમાં આવી જાય। તો યસ, આપણા બધા ઉપર ભગવાનની ખૂબ જ કૃપા છે। યસ, 10 મિનિટમાં આપણે પૂરું કરીશું સ્લાઇડ। તો કોનું છે એક્ઝામ્પલ આ સ્ક્રીનમાં, કોણ દેખાય છે? શિશુપાલ। શિશુપાલ વધની આ ઘટના છે। ભગવાન જ્યારે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ તરીકે પણ અવતાર લે ત્યારે પણ એવા ઘણા બધા લોકો હોય છે કે જે ભગવાનની ઈર્ષ્યા કરે છે, એમને ભગવાન નથી માનતા, જે નાસ્તિક હોય છે, મૂઢ હોય છે, આસુરી પ્રવૃત્તિ વાળા હોય છે। તો એ ઘટના તમને બધાને ખબર છે। 100 વખત એ જે છે પેલું માફ કરે છે, 99 વખત, અને 100મી વખત જ્યારે એ ભગવાનનું અપમાન કરે છે ત્યારે ભગવાનનું સુદર્શન ચક્ર છે એનું વધ કરે છે। તો આ ઘટના ભગવાન કહે છે કે મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષ્યા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે। આસુરીમ યોનિમાપન્ના મૂઢા જન્મની જન્મની। હવે એ લોકોનું શું થાય છે? જે લોકો આસુરી પ્રવૃત્તિ વાળા છે એનું શું થાય છે? તો કે આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરી અને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી। તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે। they can never reach। એક પછી એક એમનો જન્મ છે કન્ટિન્યુઅસ આસુરી યોનિમાં જ થાય છે। એટલે ભગવાન આવા લોકોને ડિસ્કાર્ડ કરી દે છે। જે લોકો ભગવાનમાં માનતા નથી, નાસ્તિક હોય છે, ભગવાન છે ને એને પોતાના પેલું કહેવાય ને કે એમનો નંબર જ ડિલીટ કરી નાખે છે પોતાના ડેટાબેઝમાં, એને બ્લોક કરી નાખે છે। આપણે સામાન્ય ભાષામાં કહીએ ને, એ પછી એ પર્સન ગમે ત્યારે ગમે એટલી કોશિશ કરે ને ક્યારે ભગવાન સુધી પહોંચી જ શકતો નથી, એ આસુરી યોનિમાં જ જાય।
આપણે એવું ઈચ્છતા હોય કે ભગવાન આપણને બ્લોક ન કરે તો આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આપણી અંદર આવી આસુરી ગુણો ના આવે, પણ કેવા ગુણો આવે? દૈવી ગુણો. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમ આત્મનમ કામ ક્રોધસ તથા લોભસ. 3 પ્રકારના જે છે આ નરકના દ્વાર છે. કયા કયા? કામ, ક્રોધ અને લોભ. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. આ 3 તમે જોઈ શકો છો. લસ્ટ એટલે કે કામ, અવિકાર, આપણી અંદર કોઈ એવા વિકાર આવે, વાસના આવે તો એ કામ. પછી ક્રોધ જયારે આવે આપણને, અને લોભ. એક્ઝામ્પલ તરફ જોઈએ તો કૌરવોના પતનનું કારણ શું હતું? તો સૌથી પહેલું દ્રૌપદીજીનું જે એમણે ચીરહરણ કરી અને જે આખી ઘટના છે, તો એ સૌથી મોટું. સેકન્ડ તો કે ક્રોધ, પાંડવો પ્રત્યે એમનો જે ગુસ્સો હતો. અનેક રીતે આપણને ખબર છે, નાનપણથી કરીને મોટા થાય ત્યાં સુધી લાક્ષાગૃહ ને પછી પેલા ભીમને ઝેરી લાડુ ખવડાવીને મારી નાખવાની ઘટના હોય, ધૂત ક્રીડામાં એમની સાથે કપટ કરવાની ઘટના હોય, અભિમન્યુનો વધ, બધી અલગ અલગ રીતે તમે જુઓ તો એમનું શું હતું? ગુસ્સો હતો, ક્રોધ હતો પાંડવો પ્રત્યે. અને સૌથી મોટી જે ધૃતરાષ્ટ્ર તરફથી એમને જે વારસામાં મળ્યું હતું એ શું મળ્યું હતું? તો કે ગ્રીડ. હસ્તિનાપુરના રાજ્ય તરફ એનો જે લોભ હતો, મોહ હતો. ધૃતરાષ્ટ્રજી છે એમ કહેવાય છે કે અંધ હતા, તો ચક્ષુથી તો શરીર પ્રમાણે તો બરાબર, પણ એ સાથે સાથે કેવા હતા? મોહમાં અંધ હતા. શેના મોહમાં? એના પુત્રના મોહમાં. અને એવું ઈચ્છતા હતા કે આ રાજ્ય મને મળે અને મારા પછી મારા પુત્રોને મળે. તો એ જે એમનો મોહ હતો, લોભ હતો, એ હસ્તિનાપુરના રાજ્ય તરફ, એના કારણે એમનું પતન થયું. તો આ 3 મુખ્ય કારણો છે જેનાથી વ્યક્તિનું પતન થાય છે: કામ, ક્રોધ તથા લોભ. આપણે કોશિશ કરવી જોઈએ કે આપણે એમાંથી બહાર નીકળી જાય. 4 ખામીઓ જે મનુષ્યની: મિસ્ટેક કરે છે, ભ્રમિત રહે છે, ઇન્દ્રિયો અપૂર્ણ હોય છે, અને અન્યને છેતરવાની વૃત્તિ. આપણે મિસ્ટેક કરતા જ હોઈએ છીએ. ઘણા બધા લોકો છે એકની એક મિસ્ટેક વારંવાર કરે. આપણે કરતા હોઈએ ત્યારે પણ આપણને ખબર છે કે આ મિસ્ટેક છે, તો પણ આપણે કરીએ. જેમ દુર્યોધન કહે છે ને કે જાના હમ, ના ધર્મ શું છે મને ખબર છે, હું જાણું છું, પણ હું એને ફોલો નથી કરી શકતો. એમાં હું મારી પ્રવૃત્તિ નથી થતી. અને અધર્મ શું છે એ પણ મને ખબર છે, પણ એમાંથી મારી નિવૃત્તિ નથી થતી. તો આવી બધી ભૂલો છે, ભ્રમ છે આપણી અંદર. ઘણા બધા ભ્રમ છે. આપણને એમ છે કે હું આટલું કમાઈ લઈશ તો હું સુખી થઈ જઈશ, અથવા તો મારી પાસે આ આવી જશે તો મને સુખ મળશે, ફલાણું ઢીકણું છે એમની સાથે મારા મેરેજ થઈ જશે તો મને ખુશી મળશે, મારા બાળકો છે આમ કરી દેશે તો મને ખુશી મળશે. એવા અનેક પ્રકારના ભ્રમ છે. પણ એટ ધ એન્ડ ઓફ ધ ડે વી રિયલાઇઝ કે આ બધા ભ્રમ જ હતા. ઇન્દ્રિયો છે આપણી અપૂર્ણ છે. આપણે બહુ ઓછું જોઈ શકીએ છીએ, બહુ નજીકનું જ જોઈ શકીએ છીએ. બધું આપણે એક્સેપ્ટ કરી શકીએ એટલી વ્યાપ્ત આપણી દ્રષ્ટિ નથી હોતી. અને સૌથી વધારે ખતરનાક જે છે અન્યને છેતરવાની વૃત્તિ. અન્યને શું, આપણે પોતાની જાતને પણ છેતરતા હોઈએ. તો આ 4 જે છે મનુષ્યની ખામી છે. સતયુગની અંદર શું હતું? જુદા જુદા ગ્રહો પર વરાહદેવ અને વિરણક્ષ, જે આખી ઘટના છે ભાગવતમમાં આવે છે, અલગ અલગ ગ્રહો પર હતા. અને એમના વચ્ચે જે દૈવી પ્રકૃતિ અને આસુરી પ્રકૃતિ બેઝિકલી કેવી હતી? તો એ અલગ અલગ ગ્રહ ઉપર હતી. તો વરાહદેવ આવે છે અને જ્યારે પછી એનો હિરણ્યાક્ષનો નાશ કરે છે. તો એ કેવા હતા? સતયુગની અંદર સત્યલોકમાં રહેતા હતા વરાહદેવ. ત્યાંથી આવી અને આ અસુરોનો નાશ કરે છે. તો અલગ અલગ એમનું જે એક્ઝિસ્ટન્સ હતું અલગ અલગ પ્લાનેટ્સ પર હતું. ત્રેતાયુગ આવ્યો તો રામ અને રાવણ, પ્રભુ શ્રી રામચંદ્ર જે આવ્યા તો એ અને રાવણ તો બે અલગ અલગ ક્ષેત્રમાં રહેતા હતા. રાવણ છે એ લંકામાં હતો, પ્રભુ શ્રી રામ અયોધ્યામાં હતા. તો ત્રેતાયુગમાં શું થયું કે અલગ અલગ પ્લાનેટની બદલે અલગ અલગ કન્ટ્રીઝ થઈ ગયા. દ્વાપર યુગમાં તો એક જ ફેમિલીમાં અર્જુન પણ જે છે શું હતા? કુરુવંશના હતા ને. કૌરવો અને પાંડવો બેઝિકલી એક જ વંશમાંથી આવતા હતા. દે વર લાઈક અ ફેમિલી. તો દૈવી અને આસુરી પ્રકૃતિ એક જ પરિવારમાં આવી ગઈ. અને એનાથી એક સ્ટેપ આગળ કળિયુગ. કળિયુગમાં તો એક જ વ્યક્તિની અંદર દૈવી અને આસુરી ગુણો હોય છે. એક જ વ્યક્તિ હોય એ ક્યારેક છે એની અંદર દૈવી ગુણ થઈ જાય. સવાર ઉઠીને આપણે ભગવાનનું નામ લેતા હોઈએ ત્યારે આપણે સતોગુણમાં, ઇનફેક્ટ શુદ્ધ સતોગુણમાં, પણ ત્યાંથી નીકળીને ઓફિસ પહોંચીને આપણે આપણો સ્ટાફ હોય એના ઉપર ખખડાવી નાખીએ, કેમ કામ બરાબર નથી કર્યું, આમ નથી કર્યું. જેવા આપણે ક્રોધમાં આવી જઈએ તો આપણે આસુરી ગુણ આપણી અંદર આવી થઈ જાય છે. ફેમિલી સાથે, પરિવાર સાથે આપણે હોઈએ ત્યારે આપણો પ્રેમ દેખાય, દૈવી ગુણ હોય. અને હાઈવે ઉપર આપણે ગાડી ચલાવતા હોય, નવી આપણી ગાડી હોય, માની લો કે 25-30 લાખ રૂપિયાની નવી એસયુવી લઈને આપણે આવ્યા હોઈએ અને સિગ્નલ ઉપર કોઈ પાછળથી રિક્ષા વાળો આપણી ગાડીને ટચ કરી દે, એટલે એ બધા દૈવી ગુણ છે આપણા બાષ્પીભવન થઈ જાય અને જાત જાતની મોઢામાંથી પેલું કહેવાય ને સુરતી ભાષા નીકળવા માંડે. સુરતના લોકો ખોટું ના લગાડતા, પણ તો એ શું થયું
તો ત્યારે આપણી અંદર આસુરી ગુણ હાવી થઈ જાય છે. તો દૈવી ગુણો પણ છે આપણી અંદર, આસુરી ગુણો પણ છે. કોની અંદર છે? એક જ વ્યક્તિની અંદર છે. તો સતયુગમાં કેવું હતું? વરાહદેવ અને હિરણ્યક્ષ અલગ અલગ ગ્રહો પર હતા. ત્રેતાયુગમાં રામ અને રાવણ અલગ અલગ દેશમાં હતા. દ્વાપરમાં પાંડવો અને કૌરવો એક જ કુટુંબમાં હતા. પણ હવે કળિયુગની અંદર નમ્રતા, અન્યને મદદ કરવી, સહનશીલતા, એવા બધા દૈવી ગુણો અને ક્રોધ, લોભ, ઈર્ષ્યા, વાસના, એ બધા દાનવના આસુરી ગુણો એક જ વ્યક્તિની અંદર હોય છે. ઐતિર વિમુક્ત કૌંતેય તમોદ્વારે સ્ત્રી નિર્ભર આચરત્યાત્મનઃ શ્રેયસ્તતો યાતિ પરામ ગતિમ. હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય છે. કયા 3 દ્વાર? કામ, ક્રોધ અને લોભ. એનાથી જે બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. તો જ્યારે આપણે આ બધા આસુરી ગુણોથી બચીએ અને દૈવી ગુણો તરફ આવીએ અને સ્ટેપ બાય સ્ટેપ પહેલા આપણે શું કરીએ? પહેલા આપણે એક્સેપ્ટન્સ ઓફ સ્પિરિચ્યુઅલ માસ્ટર, એટલે કે ગુરુનો આશ્રય સ્વીકાર કરીએ. પછી સ્ટડી કરીએ વેદાનું, પછી તપ કરીએ. સ્ટેપ બાય સ્ટેપ પહેલા લેવલ 1 નો ક્લાસ અટેન્ડ કરીએ. લેવલ 1 પૂરું કરીએ, બધી ક્વિઝ આપીએ, ક્વિઝમાંથી સર્ટિફિકેટ મળી જાય, એનું આવી જાય સર્ટિફિકેટ, પછી લેવલ 2 માં જઈએ. સ્ટેપ બાય સ્ટેપ લેવલ 3, લેવલ 4 ભક્તિ શાસ્ત્રી કરીએ. આવી રીતે આપણી પ્રગતિ થાય. ક્યારે? જ્યારે આપણે કામ, ક્રોધ અને લોભના નરકના 3 દ્વારાથી બચી ગયેલા હોઈએ ત્યારે. તો આપણે ગઈકાલે ચર્ચા કરી ગયા હતા. કળિયુગમાં જે છે રાક્ષસો ભગવાન કે શાસ્ત્રોમાં માનતા નથી, પણ ગૂગલ બાબામાં માને છે. કંઈ પણ કહે ને ગૂગલમાં જોઈને કે ગૂગલ સાચું. પણ આપણે ગઈકાલે જ જોયું શા માટે શાસ્ત્રો જરૂરી છે અને શા માટે ભગવાન ઉપર અને શાસ્ત્રો ઉપર ક્યારે શંકા કરવી જોઈએ નહીં. પછી જે મનુષ્ય શાસ્ત્રોના આદેશની અવહેલના કરે છે એનું શું થાય છે? તો કે એ પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે. તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, શું દેખાય છે સ્ક્રીન ઉપર? અલગ અલગ પ્રવૃત્તિઓ છે. દેખાય છે તમને? કોણ કહેશે? મે બી યુ કેન રીડ આઉટ. લખેલું પણ છે જો એમાં સાથે. સ્ક્રીન ઉપર શું દેખાય છે તમને? સૌથી ઉપર પહેલા હરે કૃષ્ણ. વ્યભિચાર પ્રભુજી. ગેમ્બલિંગ. ગેમ્બલિંગ, કેસિનો છે, એમાં દેખાય છે કેસિનોમાં ગેમ્બલિંગ કરી રહ્યા છે. પછી વ્યભિચાર છે, ઇલિસિટ સેક્સ. પછી ઇન્ટોક્સિકેશન સૌથી નીચે, આલ્કોહોલ, ડ્રગ્સ, આલ્કોહોલ ડ્રિંક્સ. મીટ પશુઓને માંસાહાર કરી રહ્યા છે. તો બધા લોકો એવું કે ભાઈ આ બધું પેલું કે ને કે ભાઈ કાલ કોણે જોઈ છે, ખાઓ પીઓ ને મોજ કરો, જલસા કરો. તો જે મનુષ્યો આવી રીતે શાસ્ત્રોના આદેશની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. 16મા અધ્યાયના 23મા શ્લોકમાં ભગવાન આવું લખીને ગયા છે. અને 16ના 24માં તેથી મનુષ્ય શું કરવું જોઈએ? તો શાસ્ત્રોના નિયમોનો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણી મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. અને આ બધા ગુણ ક્યાંથી મળે? રાઈટ હેન્ડ સાઈડમાં જે છે ચિત્ર, ક્યાંનું છે, કઈ ઘટના છે, કોણ કોણ છે એમાં, કેરેક્ટર કયા કયા છે? સુદામા, કૃષ્ણ અને સંદીપની ભગવાન. યસ, ગુરુકુળની અંદર સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણ ભગવાન અને સુદામાજી એમની પાસેથી શાસ્ત્રોનું અધ્યયન કરી અને શું છે શાસ્ત્રોના નિયમો એ સમજી રહ્યા છે. તો ભગવાન પોતે એમને શું જરૂર હતી? એમ તો પરમ જ્ઞાતા છે, પણ એ પણ જયારે મનુષ્ય રૂપે અવતાર ધારણ કરે છે ત્યારે એ પણ એવું બતાવે છે આપણને કે શા માટે ગુરુનો આશ્રય જરૂરી છે. તો આવી રીતે આપણે શાસ્ત્રોનો આધાર લઈ શાસ્ત્રોના નિયમોને સમજી તદ્વિધિ પ્રણિપ્રાતે ન પરિપ્રશ્ને ન સેવયા, ગુરુ પાસે જઈ એને નમ્રતાપૂર્વક પ્રશ્નો પૂછવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ અને ત્યાંથી જે આપણને નિયમો અને નિયંત્રણો જાણવા મળે એને આપણે લાઈફમાં આપણા કર્મોમાં ઇમ્પ્લિમેન્ટ કરવા જોઈએ. એવી રીતે આપણે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકીએ છીએ. આપણા બધાની અંદર રાક્ષસ છે. કોઈ છે આમાંથી એવું કે જે એમ કે ના મને તો ક્યારેક ક્રોધ આવતો જ નથી, મને તો કોઈ લોભ જ નથી, મારી અંદર કોઈ મોહ નથી, મારી કોઈ કામ વાસના કઈ છે જ નહીં? એવા આપણે નથી. આ બધા આપણા બધાની અંદર આવા રાક્ષસ છે. વારે તહેવારે એ પ્રગટ થઈ જતા હોય છે, એક્ટિવેટ થઈ જતા હોય છે. એને કઈ રીતે આપણે દૂર કરી શકીએ? એને આપણે દૂર કરી શકીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનના પવિત્ર નામનો જપ કરી અને આપણે વાસના, ક્રોધ, લોભ આ બધાથી આપણે દૂર થઈ શકીએ અને ભક્તિમય સેવા દ્વારા આપણે એને નિયંત્રિત કરી શકીએ. તો આપણે બધાએ ભગવાનના નામનો જપ કરવો જોઈએ, શાસ્ત્રો છે એનો અભ્યાસ કરવો જોઈએ, એનું શ્રવણમ કરવું જોઈએ અને જે કંઈ પણ આપણે ભોજન ગ્રહણ કરીએ
એ ભગવાનને ભોગ ધરાવી અને પ્રસાદ રૂપે એને ગ્રહણ કરવું જોઈએ. સો ચેન્ટ એન્ડ બી હેપી. With this we conclude chapter number 16. 16 અધ્યાય છે આપણા અહીં પૂરા થઈ જાય છે અને માત્ર 2 અધ્યાય બાકી છે, છેલ્લા 2. અને જે ઉપસંહાર જે છે ભગવદ્ ગીતાનું સમરી જે છે એ નેક્સ્ટ 2 દિવસમાં આપણે શીખીશું. આજે ખૂબ જ આપણા માટે મહત્વનો દિવસ હતો. આપણને બધાને પરમ પૂજ્ય નામનિષ્ઠા દાસ પ્રભુના દર્શન થયા અને એમના તરફથી આપણને જ્ઞાન મળ્યું. તો વી આર થેન્કફુલ ટુ ઇસ્કોન બેંગલુરુ એન્ડ નામનિષ્ઠા પ્રભુ. અને સાથે સાથે આપણે બધા જ વૈષ્ણવોનો આભાર માનીએ. વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી अनंत कोटि वैष्णव वृंद की जय, श्री प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरु देव की પ્રભુ जय, નિત્યાનંદ. तो नित्यानंद श्री अद्वैत गदाधर हरे कृष्णा कृष्ण हरे हरे राम हरे राम हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम हरे कृष्ण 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 हरे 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 राम राम